हेलो फ्रेंड, जय श्री कृष्ण, सीताराम। હું છું ટીનાસ કિચનમાં આપ સૌનું સ્વાગત છે। આજે આપણે ગુજરાતી દેશી ભાણું જે ખાવાની ખૂબ જ મજા આવે છે, કાઠિયાવાડી, તો ચાલો એને બનાવીએ। એના માટે મેં ગલકા લીધા છે, ખીચડી છે અને સેવ છે। હવે આપણે ખીચડીને છે પહેલાં પલાળી દઈશું એટલે એ ધોવાઈ જાય। મેં એક ગ્લાસ પાણી નાખી અને એને પલળવા દઈશું। ત્યાર પછી એને આપણે કુકરમાં આ ખીચડીને નાખી દઈશું। એક પાણીથી ધોઈ નાખી છે ને બીજા પાણી હું ધોઉં છું, એટલે 2 વાર ધોવાઈ ગઈ છે। અને હવે એને કુકરમાં એડ કરી દઈશું અને એમાં 2 ગ્લાસ પાણી નાખી દઈશું, એટલે આપણી ખીચડી જે છે એ ચડતી થશે। એમાં નાખીશું હળદર અને સ્વાદ અનુસાર મીઠું અને એને બંધ કરી દઈશું અને એને મૂકી દઈશું। અને ત્યાં જો ખીચડી થાય છે ત્યાં સુધીમાં આપણે એને ગલકા પણ સુધારી લઈએ। અને જ્યારે આપણે આવી રીતે બનાવતા હોય ત્યારે આમ જ રસોઈ કરતા હોઈએ છીએ કે એક બાજુ ખીચડી મૂકી દીધી હોય તો એક બાજુ આપણે શાક સમારતા હોઈએ છીએ, તો આપણે અડધી કલાકમાં રસોઈ બનાવતા હોઈએ છીએ। જો આ રીતે ગલકાની જે છાલ ઉતારી લીધી અને હવે એને આપણે કટકા કરી લઈશું। જો કટકા થઈ ગયા છે અને હવે એક ટમેટું પણ સુધારી લીધું છે અને હવે એને આપણે વઘાર કરવા મૂકશું। તો એક નાના લોયામાં 2 પાવડા જેટલું તેલ મૂકવાનું છે, કે ગલકા છે એને તેલમાં ચડવા દઈએ ને તો મજા આવશે, એનું શાક અલગ જ લાગશે, આપણે ખાવાની મજા આવે। અને એમાં મેં લસણ નાખ્યું છે કટકી કરીને, એને પણ હું સાતળવા દઈશ થોડીક વાર। અને ત્યાર પછી એમાં નાખી દીધું છે જીરું અને હવે નાખીશું ગલકા એડ કરી દઈશું એની અંદર। જે લસણથી આપણે વઘાર કરીએ છીએ ને ત્યારે શાકની જે ખાવાની ટેસ્ટમાં જે મજા આવે છે ને એ અલગ જ હોય છે। તો એ લસણની કઢીથી તમે વઘારજો ક્યારેક, બહુ મજા આવશે। હવે એમાં ટમેટાં પણ એડ કરી દીધા છે। હવે થોડીક હળદર પાવડર નાખ્યો, પછી મીઠું સ્વાદ અનુસાર, અને હવે એને મિક્સ કરી લઈશું। હવે એકદમ મિક્સ થઈ જાય પછી એને આપણે થોડીક વાર રહેવા દઈએ અને ઢાંકી દઈએ। હવે ત્યાં સુધીમાં આપણે જે ખીચડી છે એ થઈ ગઈ હશે એટલે જોઈ લઈએ। જો આપણી ખીચડી છે એ રેડી થઈ ગઈ છે, એકદમ ચડી ગઈ છે મસ્ત, જે આપણે મજા આવે ખાવાની। બહુ કડક ને એવી નથી, ઢીલી છે, આપણે મજા આવશે। એમાં તેલ અથવા ઘી ચોળીને ખાઈએ છીએ આપણે, તો એને ઢાંકીને રાખી દઈએ અને આપણે જોઈએ કે આપણું શાક કેટલું ચડ્યું। તો એને પણ આપણે જોઈ લઈએ કે ભાઈ થોડુંક ચડવામાં છે, ચડી ગયું છે, એટલે થોડીક વાર રહેવા દઈશું હજી, એટલે એકદમ ચડી જશે। અને પાછું એને થોડીક વાર ઢાંકી દઈએ અને જુઓ તમે, હવે ત્યાં સુધીમાં આપણે ભાખરીનો લોટ બાંધી લઈએ। આ જે 4 ભાખરીનો લોટ થશે આમાં, અને એમાં 1 પાવડું તેલ અને થોડુંક મીઠું, અને એને આપણે એકદમ મિક્સ કરી લઈશું। જે મોણ નાખ્યું છે એટલે એ વ્યવસ્થિત મિક્સ થઈ જાય એટલે એને આપણે થોડુંક પાણી નાખીને લોટ બાંધી લઈએ। કેમ કે કડક ભાખરી બનાવી હોય તો આપણે એમાં થોડુંક પાણી નાખતા જઈશું ને બાંધતા જઈશું, કેમ કે એક હારે પાણી જાજુ પડી જશે તો લોટ છે એ ઢીલો થઈ જશે અને ભાખરી પણ પોચી બનશે, હાવ ઢીલી બનશે। એટલે જો આવો લોટ બાંધવાનો છે, બહુ કડકે નહીં, માપમાં। હવે જોઈએ શાક કે આપણું ચેડું છે કે નહીં। તો આપણું શાક પણ હવે રેડી થવાની તૈયાર, ચડી ગયું છે, દેખાઈ જ આવે છે। અને જો આપણું શાક જે છે કેવું સરસ લાગે છે કે હવે ચડી ગયું છે। અને હવે આપણે આમાં મરચું એડ કરી દઈશું, કેમ કે ચડી ગયા પછી હું અમુક શાકમાં છે ને મરચું જ્યારે ચડી જાય પછી નાખું છું, એમને હળદરમાં જ પકાવવા દઉં છું, અને જ્યારે એકદમ પાકી જાય પછી જ હું એને ચટણી નાખું છું। હવે આનો રસો થોડો કરશું તો એમાં થોડુંક પાણી એડ કરી દઈશું અને પાણી ઉકળશે ત્યાં સુધી આપણે એને રહેવા દઈશું। જો આ પાણી ઉકળી ગયું છે આપણું એટલે હવે એમાં આપણે જે સેવ લીધી છે એ એમાં એડ કરી દઈશું અને એને પાછું એકદમ મિક્સ કરી લઈશું। કેમ કે સેવ ગલકાનું શાક છે ને એ બહુ મજા આવે છે ખાવાની, એટલે એમાં થોડોક રસો પણ રાખવો પડે છે। અને ધાણા જીરું એડ કરી દઈશું। જો એકદમ હવે થઈ ગયું છે આપણું શાક જે છે એ, અને સેવ પણ એમાં પાકી ગઈ છે એકદમ મસ્ત રીતે, અને રસો પણ થોડોક છે, અને એમાં આપણે કોથમરી સજાવટ માટે નાખી દઈશું। તો આપણું આ શાક જે છે એ રેડી થઈ ગયું છે, ખીચડી પણ બની ગઈ અને શાક પણ બની ગયું। તો હવે બાકી છે ભાખરી આપણે બનાવવાની। તો હવે ભાખરી માટે મેં તાવડી મૂકી દીધી છે અને આ પાટલો લીધો છે અને એની ઉપર મેં એક લોહી લીધું છે, જે ભાખરીનું એક લૂવો લઈ અને એને વણું છું। જો આ રીતે વણવાનું છે। હવે પાછું એને ફેરવી નાખવાનું અને એક સાઈડ વાળતું જવાનું, આવી રીતે વાળી દેવાનું। જેવી વાળાઈ જાય એટલે જે ચૂમકી જેવું નીકળે ઉપર એને લઈ લેવાનું, કાઢી લેવાનું અને પ્રેસ કરી દેવાનું અને પાછું પલટાવી દઈ અને વણવાની છે। આ રીતે ભાખરી વણશો એકદમ મસ્ત વણાશે। જો અને જ્યાં ક્યાંયથી ફાટે તો એને બીટતી જવાની
જો થઈ ગઈ મસ્ત ભાખરી વણાઈ ગઈ છે અને એને આપણે નાખી દઈએ તાવડી ઉપર. જો તમારી પાસે તાવડી ન હોય તો તમે જે આપણી પાસે લોઢી છે રોટલીની એમાં પણ તમે ભાખરી કરી શકો છો. અને એને થોડો ધીમા મીડિયમ ફ્લેમે તમારે કરવાની છે ભાખરીને, કેમ કે બહુ ફાસ્ટ ગેસે કરીએ છીએ ભાખરી તો એ બહુ ફટાફટ દાજી જાય છે. એટલે એને મીડિયમ ફ્લેમે કરો ને તો બહુ સરસ અને ક્રિસ્પી બનશે, કડક ભાખરી બનશે આપણી. અને જો આ ભાખરી જે છે એ આપણી થઈ ગઈ છે એક બાજુ, બીજી સાઈડ આપણે શેકવા મૂકી છે. પાછળ તમે જો કેટલી કડક બની અસાળી ભાખરી દેખાઈ જ આવે છે. પણ હવે હું મને છે ને થોડીક પ્રેસ કરીને થોડીક શેકીશ, કેમ કે હું જે આપણે ઓલો નેપકિન જેવું હોય છે કિચનના એનાથી પ્રેસ કરી અને એકદમ કડક થઈ જાય ભાખરી, ક્યાંયથી કાચી ન રહે. જો એકદમ મસ્ત થઈ ગઈ છે ભાખરી. હવે એના ઉપર ઘી વગરની ભાખરી તો ભાવે જ નહીં. જો કેટલી મસ્ત ભાખરી થઈ ગઈ છે. તો આપણું જે ગુજરાતી ભાણું જે રાતનું એકદમ સિમ્પલ ભાખરી અને સેવ ગલકાનું શાક છે અને ખીચડી છે અને એ ખાવાની મજા આવે એવો તો કોઈ સ્વાદ જ ન લાગે. તો તમે પણ ટ્રાય કરજો અને બનાવજો આ રીતે. તો જો તમને મારી આ રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. થેન્ક યુ.